હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું ચોળા ઢોકળી। ચોમાસામાં શાકભાજી બહુ ઓછા હોય છે એટલે આપણે કઠોળનો ઉપયોગ વધારે કરતા હોઈએ છીએ। પણ જો કઠોળનું શાક બનાવીએ રોજ તો રોજને રોજ એકને એક શાક આપણને ગમતા નથી। તો આજે આપણે બનાવીશું ચોળામાંથી ચોળા ઢોકળી। તો મેં અહીંયા લાલ જે ચોળી આવે છે એ લીધી છે, એને મેં ધોઈ અને કુકરમાં બાફી લીધી છે। તો મેં 5 સીટી વગાડેલી તે આપણી ઢોકળી આ ચોળી સરસ બફાઈ ગઈ છે। તો આપણી ચોળી બફાઈને તૈયાર છે। હવે આપણે ઢોકળી માટેનો લોટ બાંધીશું। તો ઢોકળી માટે મેં અહીંયા 1 કપ બાજરીનો લોટ લીધો છે। ચોમાસું છે એટલે આપણે બાજરીના લોટની ઢોકળી બનાવી છે। જો તમે ઉનાળામાં બનાવતા હોય તો તમે ઘઉંના લોટની ઢોકળી પણ બનાવી શકો। હવે એમાં આપણે મસાલા કરીશું। તો 5 ચમચી જેટલી હળદર એડ કરીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું, અડધી ચમચી મરચું પાવડર એડ કરીશું, આપણે 1 ચપટી જેટલી હિંગ એડ કરીશું। ચોળી છે એટલે થોડી હિંગ હશે તો પચવામાં હલકી રહેશે। અડધી ચમચી જેટલો અજમો લીધો છે, એને આપણે હાથ વડે આ રીતે ક્રશ કરી અને એડ કરી દઈશું। એ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું। તો અહીંયા અડધી ચમચી જેટલું મેં મીઠું લીધું છે। 5 ચમચી જેટલું મરચાં અને લસણની પેસ્ટ લીધી છે। જો તમે લસણ ના ખાતા હોય તો તેને એવોઈડ કરી શકો। હવે એમાં આપણે મોણ માટે 1 નાની ચમચી જેટલું જ તેલ એડ કરીશું। ઓપ્શનલ છે, જો નહીં એડ કરો તો બી આપણી ઢોકળી સરસ જ બનશે। હવે આપણે બધું સરસ મિક્સ કરી લઈશું। હવે આપણે થોડું થોડું પાણી એડ કરી અને લોટ બાંધી લઈશું। આપણે બહુ કઠણ લોટ નથી બાંધવાનો, આપણે જે બાજરીના રોટલા બનાવીએ છીએ એ રીતનો આપણે લોટ તૈયાર કરવાનો છે। તો આપણો ઢોકળીનો લોટ બંધાઈ ગયો છે, તમે જોઈ શકો છો। આ રીતનો આપણે ઢોકળીનો લોટ તૈયાર કરી દેવાનો। આટલો લોટ બાંધવામાં મારે અડધા કપ જેટલા પાણીની જરૂર પડી છે। હવે આપણે આની ઢોકળી બનાવી લઈશું। તો આ રીતે નાનો લુઓ લઈ તમારે જે સાઈઝની બનાવી હોય એ સાઈઝની આપણે આ રીતે ઢોકળી બનાવી લઈશું। બહુ જાડી નહીં રાખવાની કે બહુ પતલી પણ નહીં કરવાની, આ રીતની આપણે આટલી થિકનેસવાળી આપણે બધી ઢોકળી બનાવી લઈશું। તો આપણી ઢોકળી થેપીને તૈયાર છે। હવે આપણે વઘાર કરીશું। તો વઘાર માટે મેં અહીંયા એક પેનમાં 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું। હવે એમાં આપણે અડધી ટીસ્પૂન રાઈ એડ કરીશું। રાઈને આપણે તતડવા દઈશું। હવે એમાં આપણે 1 ચમચી જેટલું જીરું એડ કરીશું। નાની અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું। 2 સૂકા લાલ મરચાં એડ કરીશું। હવે એમાં આપણે મરચાં અને લસણની મેં આદ કચરા વાટી લીધા છે એ એડ કરીશું। બધું મિક્સ કરી લઈશું। આપણે અડધી મિનિટ લસણને થોડું સંતળાવા દઈશું। હવે એમાં 5 ચમચી જેટલો અજમો એડ કરીશું। એ આપણે લસણ એડ કર્યા પછી એડ કરવાનું। તો આપણું લસણ સંતળાઈ ગયું છે। હવે એમાં એક નાનો કાંદો લીધો છે, એને આ રીતે કટ કરી લીધો છે, એ આપણે એડ કરીશું। ઓપ્શનલ છે, જો તમે કાંદા લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો। હવે આપણે કાંદાને થોડો સંતળાવા દઈશું। આપણે તો ડુંગળી સંતળાઈ ગઈ છે। હવે એમાં 1 ટામેટું એડ કરી દઈશું, એને પણ આ રીતે ઝીણું કટ કરી લીધું છે। હવે ટામેટું જલ્દી ગળી જાય એ માટે આપણે મીઠું એડ કરી દઈશું।
તો અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું, કારણ કે ચોળી બાફતા મેં મીઠું એડ કરેલું. હવે ટામેટાં ગળે ત્યાં સુધી આપણે ચડવા દઈશું, ઢાંકણ ઢાંકીને. તો હવે આપણે ચેક કરી લઈશું. 2 મિનિટ થઈ ગઈ છે એટલે આપણા ટામેટાં સરસ તમે જોઈ શકો છો ગળી ગયા છે. હવે આપણે મસાલા કરીશું. 1 ચમચી હળદર એડ કરીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. આપણે લીલા મરચાં એડ કરેલા એટલે મરચું આપણે થોડું જ એડ કરીશું. ને મીઠું તો આપણે એડ કરેલું એટલે જરૂર હશે તો પછી આપણે એડ કરીશું. હવે મિક્સ કરીને 1 મિનિટ આ મસાલાને સાતળી લઈશું. તો આપણા મસાલા સંતળાઈ ગયા છે. હવે એમાં આપણે ચોળી એડ કરી દઈશું, પાણી સાથે જ આપણે એડ કરી દઈશું. હવે એમાં આપણે પાણી એડ કરીશું. તો તમારે જે પ્રમાણે ગ્રેવી જોઈએ એ પ્રમાણે પાણી એડ કરવાનું. મેં 1 કપ પાણી એડ કરી છે ને આ બીજું 2 કપ મેં પાણી એડ કરી છે. આ 3 જણને સર્વ થાય એટલી આપણી ચોળા ઢોકળી તૈયાર થશે. હવે આને ઉકળવા દઈશું. તો આપણી હવે ચોળાની ગ્રેવી ઉકળવા લાગી છે, તો આપણે એમાં હવે આ ઢોકળી મૂકી દઈશું. તો આ રીતે આપણે છૂટી છૂટી ઢોકળી મૂકી દઈશું. તમે જો કુકરમાં બનાવવા માગતા હોય તો તમે કુકરમાં પણ આ ઢોકળી બનાવી શકો. તો ઢોકળી મૂકીને 1 સીટી વગાડી દેવાની એટલે આપણી ઢોકળી તૈયાર થઈ જાય. અને પેનમાં પણ ઢોકળીને ચડતા વાર નથી લાગતી, કારણ કે બાજરીના લોટને બહુ વાર નથી લાગતી ચડતા. તો આ રીતે આપણે બધી ઢોકળી એડ કરી દઈશું. મેં બધી ઢોકળી મૂકી દીધી છે. હાલ આપણે ચલાવવાનું નથી, આપણે 2 મિનિટ ઢાંકણ ઢાંકી અને મીડિયમ ગેસ પર થવા દઈશું. એટલે થોડી ઢોકળી કઠણ થઈ જાય એટલે પછી આપણે એને ચલાવીશું. તો 2 મિનિટ જેવું થયું છે, આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો બધી ઢોકળી ઉપર આવી ગઈ છે. અને હળવા હાથે આપણે એક રીતે આ રીતે ચલાવી લઈશું. હવે ફરી આપણે 5 મિનિટ ધીમા ગેસ પર એને ઢાંકણ ઢાંકી અને ચડવા દઈશું. તો હવે 5 મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈશું. તો ગ્રેવી તો તમે જોઈ શકો છો ઘટ થઈ ગઈ છે ને ઢોકળી પણ આપણી 5 મિનિટમાં ચડી જ જાય છે. ને તમારે ચેક કરવી હોય તો આ રીતે તમારે કટ કરી જોવાની, એટલે તમને આઈડિયા આવી જશે. હવે આપણે એમાં ગરમ મસાલો એડ કરીશું. તો મેં અડધી ચમચી જેટલો ગરમ મસાલો લીધો છે અને 1 ચમચી જેટલો ગોળ લીધો છે. આ ઓપ્શનલ છે, જો તમારે એડ કરવો હોય તો કરવાનું. આપણે હવે 1 લીંબુનો રસ એડ કરીશું. લીંબુ અને ગોળ આપણે છેલ્લે જ એડ કરવાનું. હવે બધું આપણે હળવાથી મિક્સ કરી લઈશું. જો તમારી ગ્રેવી આ રીતે ઘટ ના થાય તો તમે 1 ચમચી ચણાનો લોટ લઈ અને પાણીમાં એની સ્લરી બનાવી અને એડ કરી દેવાની, એટલે તમારી ગ્રેવી સરસ ઘટ થઈ જશે. જો ચોળા થોડા ઓછા બફાયેલા હશે તો તમારી ગ્રેવી આવી ઘટ નહીં થાય. તો તમે એ રીતે કરી શકશો, કે તો થોડા ચોળા તમારે ભાગી નાખવાના, તો પણ તમારી ગ્રેવી સરસ ઘટ થઈ જશે. તો હવે એને આપણે બહુ વાર રાખીએ નહીં, 1 જ મિનિટ ખાલી આપણે ચડવા દઈશું. તો હવે આપણે ચેક કરી લઈએ. તો આપણી ઢોકળી તૈયાર છે. હવે એને આપણે સર્વ કરીશું. હવે આપણે એને આ રીતે પ્લેટમાં સર્વ કરીશું. તમે આની સાથે આની સાથે ભાત બનાવીએ છીએ. તમે શું ખાઓ છો એ પણ તમે કમેન્ટ્સમાં લખજો.
તો આપણી ઢોકળી તૈયાર છે. હવે આપણે ઉપર થોડા દાણા એડ કરી દઈશું. જો તમને આમાં ઘી ભાવતું હોય તો તમે ઉપરથી ઘી પણ એડ કરી શકો. સાથે મેં ભાત સર્વ કર્યા છે. તો તૈયાર છે આપણી ફટાફટ બની જાય એવી અને ચોમાસામાં ગરમા ગરમ ખાવાની મજા પડી જાય એવી ચોળા ઢોકળી. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને કમેન્ટ્સમાં એ પણ લખજો કે તમને મારી રેસીપી કેવી લાગે છે.